નમસ્કાર મિત્રો, નો એન્ડ લર્ન યુટ્યુબની અંદર આપ સૌનું સ્વાગત છે। આજે આપણે આ વિડીયોની અંદર હાઉ ટુ મેક HTML પેજ યાની કે વેબ પેજ HTML કઈ રીતે બનાવશું તેના વિશે માહિતી મેળવશું। આધુનિક ટેકનોલોજીના યુગમાં આપણે સૌ ઇન્ટરનેટનો ભરપૂર ઉપયોગ કરીએ છીએ। આ બધા સંદેશાઓની આપણે સૌ વિવિધ એપ્લિકેશનો વેબસાઇટો દ્વારા કરીએ છીએ। આપણા સૌના મનમાં એક વિચાર જરૂર આવતો હશે કે આ વેબસાઇટો તો કઈ રીતે બનાવી શકાય। તો ચાલો આપણે આજે એના વિશે માહિતી મેળવીએ। આ વિવિધ વેબસાઇટો અને એપ્લિકેશનો બનાવવા માટે નીચેની જેવી વિવિધ ભાષાઓનો ઉપયોગ કરવામાં આવે છે: HTML, જાવા, જાવાસ્ક્રિપ્ટ, CSS, VB સ્ક્રિપ્ટ, PHP, ASP.NET અને C# જેવી ભાષાઓનો ઉપયોગ થાય છે। તેમાં વેબસાઇટના પાયાના એકમ તરીકે HTML ભાષાનો ઉપયોગ થાય છે। HTML નું પૂરું નામ હાઇપરટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ છે। HTML ની શોધ ઈસવીસન 1989માં ટિમ બર્નર્સ-લીએ કરી હતી। કોમ્પ્યુટર ઉપર ટીમનું પ્રોટોટાઇપ વેબ બ્રાઉઝર ઈસવીસન 1990માં બહાર આવ્યું હતું। તો ચાલો આજે આપણે HTML વેબ પેજ કઈ રીતે બનાવી શકાય તેના વિશે માહિતી મેળવીએ। HTML વેબ પેજ બનાવવા માટે તમારા કોમ્પ્યુટર અથવા લેપટોપની અંદર એક્સ્ટ્રા કોઈ સોફ્ટવેરની જરૂર પડતી નથી। સામાન્ય રીતે દરેક વિન્ડો સાથે નોટપેડ નામનું એક સોફ્ટવેર છે ઇનબિલ્ટ આવે છે, જેના ઉપર છે એ HTML તમે સરળતાથી લખી શકો છો। હવે આપણે નોટપેડ છે ઓપન કરીશું। જે તમે જોઈ શકો છો એ પ્રમાણે આવું સિમ્પલ અને સાદું છે એ દરેક લેપટોપ અને કોમ્પ્યુટરની અંદર નોટપેડ આવેલું હોય છે। એની અંદર ફાઇલ, એડિટ, ફોર્મેટ, વ્યૂ અને હેલ્પ નામના મેનુ બાર હોય છે। એના ઉપર તમે HTML લખી અને તેને સેવ એસ અને પેજ સેટઅપ અને પ્રિન્ટ પણ કાઢી શકો છો। તો ચાલો આપણે સૌ પ્રથમ HTML કઈ રીતે લખાય, ક્યાંથી શરૂઆત થાય અને કેવી રીતે તેની ટેગ લખી શકાય એના વિશે જોઈએ। HTML લખવા માટે સૌપ્રથમ તેના પેજની શરૂઆત HTML થી કરવામાં આવે છે અને ત્યારબાદ ઇન્ટર આપીને તેને ક્લોઝ કરવામાં આવે છે અને ક્રોસ એરો દ્વારા HTML આપ સૌ લખશો એટલે એ પેજ છે એ ક્લોઝ થઈ જશે અને દરેક ટેગને ઓપન અને ક્લોઝ એ વેબસાઇટ લેંગ્વેજની અંદર કરવી ખૂબ જ જરૂરી છે। હવે આપણે જે કંઈ લખવાનું થશે એ બધી વસ્તુઓ છે એ આપણે આ ટેગની અંદર લખશું। ત્યાર પછી આવે છે હેડ, એ પણ આ જ ટેગની અંદર લખાય છે HAD। હેડ શરૂ કરશું અને ત્યારબાદ એને ક્લોઝ યાની કે બંધ કરશું। હેડની વચ્ચે ટાઇટલ જે લખવામાં આવે છે, જે તમારી વેબસાઇટનું જે નામ હોય એ આ ટાઇટલ ટેગની અંદર લખવાથી તે એડ્રેસ બારની અંદર બતાવે છે। અહીં તમે તમારી વેબસાઇટનું કોઈ પણ નામ રાખો તે લખવું જરૂરી છે। અહીં લખવાથી તે એડ્રેસ બારની અંદર એમનું ટાઇટલ છે એ તમને બતાવશે। તો આપણે વેબસાઇટનું નામ છે એ માય ફર્સ્ટ પેજ એવું રાખીએ। હવે જે ભાગ અને ટેગ આવે છે એ ખૂબ જ ઉપયોગી અને મોસ્ટ આઈએમપી છે, જેને બોડી તરીકે ઓળખવામાં આવે છે। બોડી આપણે ઓપન અને ત્યારબાદ ક્લોઝ પણ કરવી ખૂબ જ જરૂરી છે। હવે જે કંઈ વસ્તુ તમે આની અંદર લખશો એ વેબ પેજની અંદર સરળતાથી દેખાશે। દાખલા તરીકે આપણે અહીં લખીએ માય ફર્સ્ટ પેજ। હવે
આ પેજને આપણી તમારી વેબસાઇટનું પહેલું પેજ છે એ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. તેની અંદર HTMLની અંદર હેડ, ટાઇટલ અને બોડી આ 3 વિભાગ છે એ ખૂબ જ મહત્ત્વના હોય છે. અને તેની અંદર ટાઇટલની અંદર જે તમે લખો છો તે એડ્રેસ બારની અંદર બતાવશે. બોડીની અંદર જે કંઈ વસ્તુ લખો છો અથવા તો ટાઈપ કરો છો એ વસ્તુઓ છે તમારા વેબ પેજ ઉપર દેખાશે. હવે એને સેવ કઈ રીતે કરવું તેની વિશેની માહિતી મેળવીએ. સૌ પ્રથમ તમારે ફાઇલ મેનુની અંદર ક્લિક કરી અને સેવ બટન ક્લિક કરવાનું. આપણે એને સરળતા ખાતર ડેસ્કટોપ ઉપર સેવ કરશું. સેવ કરતી વખતે આપણે એનું પેલું જે લખ્યું છે ફાઇલ નામ એની જગ્યાએ માય પેજ એવું આપણે નામ આપીએ. પણ ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ડોટ કરીને એની પાછળ HTML એવું કમ્પલસરી લખવાનું છે. લખ્યા પછી આપણે એને સેવ બટન ઉપર ક્લિક કરશું. હવે નોટપેડને મિનિમાઇઝ કરી અને ડેસ્કટોપ ઉપર છે એ માય પેજ છે એને આપણે ઓપન કરશું એટલે કોઈ પણ બ્રાઉઝરની અંદર એ સરળતાથી ઓપન થાય છે. ચાલો આપણે તેને ઓપન કરીએ. આપ સૌ અહીં જોઈ શકો છો કે જે આપણે ટાઇટલ બારની અંદર લખ્યું હતું કે માય પેજ HTML એ અહીં બતાવે છે. અને બોડીની અંદર જે આપણે વસ્તુ લખી હતી માય ફર્સ્ટ પેજ એ પણ આપણે બતાવે છે. તો આ રીતે છે એ તમે વિવિધ પેજો બનાવી અને તમારી વેબસાઇટ સરળતાથી તમે સારી રીતે કોઈપણ જાતના સોફ્ટવેરના યુઝ કર્યા વિના બને.